हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। तो दोस्तों, आज हूँ तमारी साथे शेर करीश भावनगरना तीखा अने खावामां सुपर टेस्टी अने चटपटा तेवा बटेका भूंगळानी रेसिपी। भावनगरना आ प्रख्यात बटेका भूंगळा आपणे लसणनी पेस्ट तेमां थोड़ी अलग रीतना आपणे बनावीशुं। तो दोस्तों, तमे आ रेग्युलर बटेका भूंगळाने આવી રીતના નવી રીતે ઘરે જરૂરથી ટ્રાય કરો। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। આ બટેકા ભૂંગળાને આપણે નવી જ રીતના તો તેની સામગ્રી આ પ્રમાણે છે। તો મેં વજનમાં 500 ગ્રામ આવી નાની સાઈઝના બટેકા આવે છે તે જ લીધા છે અને બટેકી પણ કહેવાય છે। તો મેં બાફીને તેની છાલ કાઢી લીધી હતી। આવી રીતના મોટી સાઈઝના ભૂંગળા લીધા છે। લાલ કાશ્મીરી મરચું, હિંગ, ધાણા જીરું, हळदर, लसणनी कળી, લીંબુનો रस, मीठू, तेल अने सूका लाल मरचा ने मैं गरम पानी में पलाळीने लीधा छे। तो આવી રીતના नरम थई गया है। આપણે લસણની पेस्ट बनाववा माटे जरूर पड़े। सौथी पहेला આપણે बटेकाने मसालावाळा करवा माटे આપણે एक बाउल लीधुं छे। ते बाउलनी अंदर हूँ 2 मोटा चमचा भरीने तेल उमेरी दईश। आ तेलनी अंदर हूँ 2 चमची भरीने लाल काश्मीरी मरचुं उमेरी दईश। अर्धी चमची भरीने धाणा जीरुं उमेरी दईश। तेनी साथे हूँ स्वाद प्रमाणे मीठुं उमेरी दईश। तो अत्यारे ज आ मसालानी अंदर मीठुं उमेरी देवानुं छे, जेथी करीने बटेकानी साथे मीठुं एकदम सरस भળી जाय। तो आ बधुं आपणे मिक्स करी लईए अने जे आपणे बटेकी बाफी छे नानी साइजनी तेने आपणे उमेरीने आ मसाला साथे सारी रीतना आपणे मिक्स करी लईए। तो આવી રીતના મિક્સ કરવાથી બટેકાની અંદર બધા જ મસાલા ભળી જાય છે અને તેમાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે। બધા જ બટેકામાં મસાલો સારી રીતના ભળી ગયો છે। તો બટેકા આપણા એકદમ સરસ રેડી છે। તો હવે આપણે જે લસણની પેસ્ટ બનાવવાની છે તે થોડી તીખી બનાવવાની છે। જે મેં લાલ મરચાં લીધા છે તે થોડા તીખા છે, જેથી કરીને આમાં તીખાશ પણ આવી જશે। તેને આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ। લસણની પેસ્ટ બનાવવા માટે મેં એક નાનો મિક્સર જાર લીધો છે। તેની અંદર હું 10 થી 12 જેટલી લસણની કળી ઉમેરી દઈશ ને તેની સાથે મેં તીખા મરચાં ગરમ પાણીમાં પલાળીને લીધા છે તે પણ ઉમેરી દઈશ। તો આ જે લાલ મરચાં મેં ગરમ પાણીમાં પલાળીને લીધા છે તો પણ તે મરચાં થોડા તીખા છે, જેથી કરીને આપણા બટેકા ભૂંગળાની અંદર થોડી તીખાશ આવી જાય। તો હવે હું તેની અંદર અડધી ચમચી ફરીથી લાલ કાશ્મીરી મરચું ઉમેરી દઉં છું, જેથી કરીને કલર પણ તેનો હજી સારો આવે। હવે હું 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશ ને તેને પીસી લઈશ। તો દોસ્તો, લસણની પેસ્ટ એકદમ સરસ પીસાઈ ગઈ છે અને તૈયાર છે। જે આપણે લસણની પેસ્ટ બનાવી છે તેને સાંતળવા માટે મેં એક કડાઈ લીધી છે। તે કડાઈની અંદર હું 4 ચમચા ભરીને તેલ ઉમેરી દઈશ। તેલ આપણે થોડું વધારે લેવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે। ગેસની ફ્લેમને મીડિયમ કરીને તેની અંદર अर्धी चमची हींग उमेरी दईए। तेनी साथे आपणे जे लसणनी पेस्ट बनावी छे ते पण उमेरी दईए। तेने आपणे हलावीने तेल साथे सारी रीतना मिक्स करी लईए। साइडमांथी तेल छूटुं पड़े त्यां सुधी आ पेस्टने सांतળી लईए। तो दोस्तों, तमे जोई शको छो साइडमांथी तेल छूटुं पड़ी गयुं छे। हवे तेनी अंदर बीजा मसाला उमेरी दईए। तो अर्धी चमची हळदर, स्वाद प्रमाणे मीठुं। बटेका भूंगळा बनावती वखते तमे तेनी अंदर थोड़ी हळदर उमेरो तो तेमां बटेकामां कलर खूब ज सरस आवे छे। हवे आपणे अर्धी चमची गरम मसालो उमेरी दईए। आ पेस्टने हलावीने मिक्स करी लईए। तो बटेका भूंगळा बनावती वखते तमे बटेकानी पेस्ट जे तैयार करी छे तेनी अंदर 2 चमची લીંબુનો રસ उमेरी दईए। तेनाथी बटेका भूंगळामां खूब ज सरस टेंगी स्वाद आवे छे। थोड़ुं पाणी उमेरीने पेस्टने आपणे ढांकी दईए अने थोड़ीवार माटे सांतळवा दईए। थोड़ीवार पछी ढांकणने हटावी लईए अने पेस्टने आपणे चेक करी लईए, हलावीने मिक्स करीए। तो आपणी लसणनी पेस्ट एकदम सरस तैयार छे। आ पेस्टनी अंदर जे आपणे मसालावाळा बटेका करीने राख्या हता ते उमेरी दईए। तो बधा ज बटेका मसाला सहित आपणे उमेरी दईए।
મસાલો પણ જે વધ્યો છે તે પણ તેની અંદર ઉમેરી દેવાનો છે. તો આ બધા જ બટેકાને લસણની પેસ્ટ સાથે સારી રીતના મિક્સ કરી લઈએ, જેથી કરીને લસણની બધી જ ફ્લેવર આ બટેકાની અંદર આવી જાય અને તેમાં ખૂબ જ સરસ સ્વાદ આવે. તો દોસ્તો, બટેકા ભૂંગળા ખાવા માટે આપણા બટેકા એકદમ સરસ તૈયાર છે. તેની ઉપર થોડા લીલા ધાણા ઉમેરી દઈએ. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈએ. તો દોસ્તો, ભૂંગળાને તળવા માટે મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે કે નહીં તેને ચેક કરવા માટે તેની અંદર હું આવી રીતના 2 ભૂંગળાના કટકા ઉમેરી દઈશ. તો તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. તેને આપણે બહાર કાઢી લઈએ. તેની અંદર હું બીજા ભૂંગળા થોડા લઈને તેને ઉમેરીને તેને તળી લઈશ. તો આ ભૂંગળા આપણા તળાઈ ગયા છે. તેવી જ રીતના હું બાકીના ભૂંગળા પણ તળી લઈશ. તો આ તેલની અંદર હું બીજા ભૂંગળા ઉમેરી દઈશ અને તેને પણ હું તળી લઈશ. તો બટેકા ભૂંગળા માટે આપણા ભૂંગળા એકદમ સરસ તળાઈ ગયા છે. તો બટેકા ભૂંગળા આપણા રેડી છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તો દોસ્તો, છે ને સૌથી સરળ રીત આ ભાવનગરના પ્રખ્યાત તેવા ખાવામાં તીખા અને ચટપટા બટેકા ભૂંગળાની રેસીપી. તો તમે આવી રીતના આ રેસીપી લસણની પેસ્ટ સાથે ઘરે જરૂરથી ટ્રાય કરો. તો દોસ્તો, તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો. મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ આવી જ બીજી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.